વેલકમ ટુ ચેતુ's કિચન। આજે આપણે બનાવીશું સિંધી સ્પેશિયલ નાસ્તો દાળ પકવાન। એની મને રિક્વેસ્ટ આવેલી જીતેન્દ્રભાઈ મારડિયાની કે દાળ પકવાન બનાવો। દાળ પકવાનની રિક્વેસ્ટ કરવા બદલ થેન્ક યુ। તો આજે આપણે દાળ પકવાન બનાવશું। એના માટે 1 કપ આપણે ચણાની દાળ 4 થી 5 કલાક અહીંયા આપણે પલાળેલી રાખેલી છે અને આવી રીતે પ્રેસ કરીએ તો તૂટી જાય તો એવી આપણે દાળ પલાળવાની છે। અને અહીંયા આપણે મીઠા લીમડાના પાન લીધા છે તીખા એટલે મરીનો પાવડર, લીલું મરચું, અજમા, ટમેટું અને ડુંગળી આપણે સર્વ કરવા માટે ઉપયોગ કરશું। આ છે આપણા લીલા ધાણા। અહીંયા આપણે 2 કપ મેંદાનો લોટ લીધો છે। આપણે જે દાળ પલાળી હતી એ પાણી કાઢી નાખશું અને દાળ બધી આપણે કુકરમાં ઉમેરી દેશું। અને આપણે દાળ પકવાન બનાવવા માટે આપણે ચણાની દાળનો જ ઉપયોગ કરવાનો છે। એમાં ચણાની દાળ જ હોય છે। અને આપણે હવે કુકરમાં લઈ અને 2 સીટી લઈ લેશું। આપણી દાળની ઉપર પાણી આવે ત્યાં સુધી આપણે પાણી લેવાનું છે અને કલર માટે એકદમ સરસ એના માટે આપણે અડધી ચમચી હળદર ઉમેરશું। અને અહીંયા આપણી દાળ ઝડપથી બફાઈ જાય અને એકદમ સરસ સ્વાદિષ્ટ બને એના માટે આપણે મીઠું ઉમેરશું સ્વાદ મુજબ। ને હવે આપણે કુકરમાં 2 સીટી લઈ લેશું। ગેસ ઉપર આપણે કુકર રાખી અને 2 સીટી આપણે લઈ લેશું। અથવા તો આપણી દાળ બફાય ત્યાં સુધી આપણે સીટી લઈ લેવાની। આપણી દાળ બફાય ત્યાં આપણે પકવાન બનાવવાની તૈયારી કરી લઈએ, એટલે કે પકવાન આપણે બનાવી લઈશું અથવા તો આપણે કહીએ પૂરી બનાવી લઈશું। એના માટે જે આપણે અજમો લીધો તો એ અહીંયા આપણે ઉપયોગ કરશું। અજમાને હાથેથી મસળી અને અહીંયા ઉમેરી દઈશું। અને જે તીખા પાવડર આપણે લીધો તો અડધો અહીંયા આપણે ઉમેરશું ને અડધું આપણે દાળનો વઘાર કરશું ત્યારે ઉમેરશું। આથી પચવામાં બહુ સારું પડે છે। અજમા અને તીખાનો ભૂકો આપણે અહીંયા ઉમેરીએ છીએ તો પચવામાં દાળ પકવાન એકદમ સરળ પડે છે। તો અહીંયા 3 ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું મોણ માટે। 3 ચમચી આપણે તેલ નાખી દીધું છે અને બધું સરસ એકદમ આમાં મિક્સ કરી લેવાનું છે મોણ આપણું। ને આ લોટ આપણે એકદમ ઢીલો પણ નહીં, એકદમ કઠણ નહીં, એવો આપણે આ લોટ બાંધવાનો છે। આપણો લોટ બંધાઈ ગયો છે અને 10 મિનિટ સુધી આપણે ઢાંકીને એને રહેવા દેશું। આપણે લોટ બાંધ્યો તો એને 10 મિનિટ થઈ ગઈ છે અને થોડું હાથમાં તેલ લઈ અને આપણે લોટને કૂણવી લઈશું। આ માપના બધા આપણે લુવા કરી લઈશું અને આ માપના જ આપણે પકવાન તૈયાર કરશું। તો હવે આપણે પાટલા ઉપર તેલ લગાવી લઈશું અહીંયા। ને આમાં આપણે લોટનો ઉપયોગ નહીં કરીએ, આવી રીતે જ આપણે પકવાન તૈયાર કરશું। પાટલાને આપણે તેલવાળો કરી લીધો છે અને એની ઉપર જ આપણે વણી લઈશું ને સાઈડ ઉપર આપણે તેલ ગરમ કરવા મૂક્યું છે। અહીંયા આપણે હવે પકવાન વણી લઈશું। આ થિકનેસવાળા આપણે પકવાન બધા બનાવી લેશું। આ સાઈઝનું આપણે પકવાન તૈયાર કરી લેશું અને કાં ફોક ચમચી વડે અથવા તો ચાકુએથી હવે આપણે કાપા પાડી દેવાના, એટલે આપણું પકવાન ફૂલે નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું આપણે। આપણે તેલ ગરમ કરવા મૂક્યું હતું એ આપણે એક લોટ થોડોક અમથો લોટ ઉમેરી અને જોઈ લેશું કે આપણું તેલ ગરમ થઈ ગયું છે કે નહીં।
અહીંયા આપણો લોટ ઉમેર્યો અને તળાઈને ઉપર આવી ગયો છે. તો અહીંયા આપણું તેલ બરાબર ગરમ થઈ ગયું છે. તો અહીંયા આપણે પકવાન ઉમેરી દઈશું. આવી રીતે આપણે પ્રેસ કરતા જઈશું અને આપણે ફેરવતા જઈશું. આવી રીતે જ આપણે પકવાન તરવાના છે અને બીજી સાઈડ આપણે ફેરવી લેશું. આપણે ગેસ એકદમ મીડિયમ રાખવાનો છે, નહીતર તો ઉપરથી ક્રિસ્પી થશે અને અંદરથી પોચા રહી જશે આપણા પકવાન. પકવાન આપણે લાઇટ બ્રાઉન કલરના તળી લેવાના, એટલે આવો કલર થાય એટલે આપણે પકવાનને બહાર લઈ લેવાના. તેલ એક સાઈડ રાખી અને બધું નિતારીને કાઢવાનું પકવાન. આપણે આવી રીતે બધા પકવાન આપણે તૈયાર કરી લેશું. અહીંયા આપણી દાળ બફાઈ ગઈ છે. જો અહીંયા એકદમ સરસ આપણી દાળ સરસ બફાઈ ગઈ છે. હવે જ આપણે દાળ બાફી લેવાની અને હવે આપણે એનો વઘાર કરી લેશું. અહીંયા દાળ પકવાન માટે આપણે વઘાર માટે ઘીનો જ ઉપયોગ કરશું, એટલે અહીંયા 2 ચમચી આપણે ઘી લેશું. આનો વઘાર ઘીથી જ થતો હોય તો એનો સ્વાદ બહુ સરસ આવે છે. અહીંયા આપણે અડધી ચમચી જેટલું જીરું લેશું. જીરું થઈ જાય એટલે આપણે લીલા મરચાં ઉમેરી દઈશું. લીલા મરચાં થઈ જાય પછી આપણે અહીંયા આદુ ઉમેરી દઈશું. અને મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. બધું તરત મિક્સ કરી લઈશું. અહીંયા આપણે ચપટી હિંગ ઉમેરી દઈશું. હવે આપણે અહીંયા ટમેટા ઉમેરી દઈશું. એને તરત મિક્સ કરી લઈશું. 5 ચમચી જેટલી હળદર નાખશું. અહીંયા 1 ચમચી જેટલું આપણે લાલ મરચું ઉમેરશું. અડધી ચમચી જેટલા તીખા પાવડર ઉમેરશું, એટલે કે મરીનો ભૂકો ઉમેરશું. આ બધું સરસ મિક્સ કરી લઈશું. 5 ચમચી જેટલો આપણે ગરમ મસાલો ઉમેરશું. એને પણ સરસ આપણે મિક્સ કરી લઈશું. અને આપણે ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને સોતરવાનું છે. અહીંયા આપણા ટમેટા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો અહીંયા આપણે હવે દાળ ઉમેરી દઈશું. એને પણ સરસ મિક્સ કરી લઈશું. અને આપણે બાફવામાં મીઠું નાખેલું એટલે આપણે ચાખી લેવાનું. બરાબર હોય તો આપણે મીઠું અહીંયા નહીં નાખવાનું. અને અહીંયા આપણે 1 ચમચી આમચૂર પાવડરનો ઉપયોગ કરશું, એ આમાં ઉમેરી દઈશું. જો તમે આમચૂર પાવડરનો ઉપયોગ ન કરતા હોય તો 1 લીંબુનો રસ ઉમેરી દેજો. અહીંયા આપણે દાળનો વઘાર બરાબર કરી લીધો છે. અને હવે આ દાળ તો આમ તો એમ જ હોય, આખી જ હોય, પણ થોડી આપણે પાવભાજી મેસરથી થોડી મેશ કરશું. બાકી આપણે આમ રાખવું હોય તો એમને પણ રાખી શકીએ આપણે દાળને. થોડી આપણે મેશ કરી લેશું અને પછી 3 મિનિટ સુધી આપણે ઉકળવા દઈશું. દાળ પકવાનની આપણે દાળ તૈયાર થઈ ગઈ છે. જો આવી હોય દાળ આવી જ રાખવાની દાળ. અને આનાથી તમારે જો આછી રાખવી હોય તો થોડું પાણી ઉમેરવાનું, અને ઘાટી રાખવી હોય તો બસ આવી રીતે જ રાખવાની. તો આપણી દાળ અહીંયા તૈયાર છે. તો તૈયાર છે આપણા દાળ પકવાન. તો હવે આપણે દાળમાં બધા મસાલા કરીશું. આ છે આપણી ખાટી મીઠી ચટણી, આ છે આપણી ગ્રીન ચટણી, અને આ છે લસણની ચટણી. આ બધી ચટણીની આપણી રેસીપી આપણી ચેનલ ઉપર જ છે. તો હવે આપણે દાળને ગાર્નિશ કરીશું. અને આ છે નાયલોન સેવ. પહેલાં આપણે ખાટી મીઠી ચટણી નાખશું. પછી આપણે ગ્રીન ચટણી નાખશું. પછી આપણે લસણવાળી ચટણી નાખશું. જેવું આપણે તીખું જોઈએ એ પ્રમાણે આપણે ચટણીને ઉમેરવાની. હવે આપણે ડુંગળી ઉમેરશું. લીલા ધાણા નાખશું. હવે આપણે નાયલોન સેવ ઉમેરશું.
તો આપણા દાળ પકવાન તૈયાર છે. અને આ પકવાન પકવાન એટલે કે આ પૂરી આપણે દાળ પકવાન સાથે પણ ખાઈ શકીએ અને ચા નાસ્તામાં પણ ખાઈ શકીએ. આ પકવાન આપણે એરટાઈટ ડબ્બામાં રાખીને અઠવાડિયા સુધી આપણે એને સ્ટોર કરી શકીએ છીએ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં, ને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.